મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે અરસીભાઈને. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર મહિન્દ્રા ભૂમિપુત્ર છે અને અરસીભાઈને વેચવાનું છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર અને ઓનર છે અરસીભાઈ. ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. મોડલ છે 2010 અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2011ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. કંપની કલર છે, કંપની કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે. એક પર રૂપિયાનો ખર્ચો નથી તેવું ટ્રેક્ટરના ઓનર અરસીભાઈનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના માલિક અરસીભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બેટરી સારી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ડોક્યુમેન્ટ બધા કમ્પ્લેટ જોવા મળશે ટ્રેક્ટરના. એક જ હાથે ચલાવેલું છે, ક્યાંય પણ ડ્રાઇવિંગમાં ચલાવેલું નથી. બાકી તમે વધારે માહિતી માટે અરસીભાઈનો કોન્ટેક કરજો અને અરસીભાઈને પહેલા ફોન કરીને જ રૂબરૂ ટ્રેક્ટર જોવા જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની કિંમત તમે અરસીભાઈને ફોન કરીને પૂછી લેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને ભાવપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અરસીભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે અરસીભાઈ નામ 99092 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.